वडोदरा शहેરની પ્રખ્યાત એવી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વધુ એક બનાવ સામે આવ્યો છે। ફેકલ્ટી ઓફ કોમર્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની જે કેટી આવી હતી ને કેટીના ફોર્મ જે ભરવામાં આવ્યા હતા તે ફોર્મના એપ્રુવલ હેડ ઓફિસથી નથી મળ્યા અને તે બાબતને લઈને વિદ્યાર્થીઓ દ્વારા હેડ ઓફિસ ખાતે પહોંચીને માંગો કરવામાં આવી છે। સાથે જ વિદ્યાર્થીઓએ કહ્યું છે કે જે ફીસ પેમેન્ટના ઓપ્શન્સ હતા તે તેમની પ્રોફાઇલમાં નતા બતાવવામાં આવતા જેના કારણે તેઓએ કેટીના ફોર્મ નથી ભરી શક્યા અને હાલ એપ્રિલમાં ભરેલા ફોર્મોનું એપ્રુવલ યુનિવર્સિટી દ્વારા ન આપવામાં આવતા વિદ્યાર્થીઓ દ્વારા હલ્લાબોલ કરવામાં આવે છે। ત્યારે વિદ્યાર્થી નેતા દ્વારા પણ એવી માંગણી કરવામાં આવી છે કે જે વિદ્યાર્થીઓ છે તેમના જે એપ્રુવલના ફોર્મ છે તેને સ્વીકારવામાં આવે અને સાથે જ એમએસ યુનિવર્સિટીનો એવો નિયમ છે કે કોઈપણ પરીક્ષા બાદ તેનું રિઝલ્ટ 45 દિવસમાં જાહેર કરવામાં આવતું હોય છે। જ્યારે આ વિદ્યાર્થીઓના આઈડી પરથી તેમના કેટીના જે ફોર્મ છે તેની ફીસ પેમેન્ટના ઓપ્શન ન આવવાના કારણે તેઓએ ફોર્મ ન ભરી શક્યા તેને ધ્યાનમાં રાખીને જે હેડ ઓફિસ છે તેમના દ્વારા સત્તાધીશો છે તેમના દ્વારા આ વસ્તુને ધ્યાનમાં રાખીને જે વિદ્યાર્થીઓ છે તેમના ફોર્મ સ્વીકારવામાં આવે। આજે હું હેડ ઓફિસ ખાતે આવ્યો છું લક્ષેશ સોલંકી બ્રાઇટ સ્ટુડન્ટ્સ ફેડરેશન તરફથી। વિદ્યાર્થી મિત્રો, જે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને આવતીકાલથી એટીકેટીની એક્ઝામ છે ટીવાય બીકોમની અને એ લોકોને આજે એ લોકો એપ્રુવલ નથી આપી રહ્યા એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો, તો હું યુનિવર્સિટીના સત્તાધીશોને એવું જ કહેવા માગું છું કે આ જે વિદ્યાર્થી મિત્રો છે એમનું એક આખું વર્ષ બગડશે, જે છેલ્લા 6 મહિનાથી કેટીની એક્ઝામની તૈયારી કરતા આવ્યા છે, ક્લાસીસમાં 5-5, 10-10 હજાર કેટી એટલા વિદ્યાર્થીઓ બાકી છે, શું મેટર છે આખી કે પરીક્ષા નહીં આપવાનું? 5મા સેમિસ્ટરનું આગલી પરીક્ષાનું રિઝલ્ટ અને ત્યારબાદ પરીક્ષાના ફોર્મ જે લોકોના 15 એપ્રિલથી જનરેટ થયેલા હતા છતાં પણ વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલ નથી, હવે 5મા સેમિસ્ટરની નવી એક્ઝામ આવતીકાલથી શરૂ થઈ રહી છે, એટલે યુનિવર્સિટીના રૂલ મુજબ 3 દિવસ પહેલાં, પરીક્ષા શરૂ થવાના 3 દિવસ પહેલાં આપણે એક્ઝામ ફોર્મ વિદ્યાર્થી મિત્રો ભરી શકે છે, પણ હાલમાં એ મુદત પણ પૂરી થઈ ગઈ છે અને કેમકે આ બધા જ વિદ્યાર્થીઓના પરીક્ષા ફોર્મ 15 એપ્રિલથી એ લોકો પાસે અવેલેબલ હતા અને જે પ્રમાણે મેં ફિગર આપી 2968 છોકરાઓમાંથી 2034 છોકરાઓએ ઓનલાઈન પેમેન્ટ કરેલું જ છે, એટલે ઓનલાઈન પેમેન્ટમાં કોઈ તકલીફ પડી નથી રહી અને છતાં પણ કોઈને તકલીફ હતી તો જે લોકોએ અમને વિધિન ડેડલાઇન યુનિવર્સિટી ઓફિસને એપ્રોચ કરેલો છે તો અમે એ લોકોના ફોર્મ અહીંયા ફિઝિકલી પણ સ્વીકારેલા છે, ફિઝિકલ પૈસા લઈને।